હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું ડિજિટલ ક્લોક મેકિંગ ઇન પાયથન યુઝિંગ ટર્ટલ મોડ્યુલ. તો સૌથી પહેલાં તો હું ટાઈમને ઇમ્પોર્ટ કરાવું છું, ધેન ડેટ ટાઈમ એઝ ડીટી એને પણ ઇમ્પોર્ટ કરાવીશ અને હું ટર્ટલ નામની લાઇબ્રેરીને ઇમ્પોર્ટ કરાવીશ. ધેન હું અહીંયા અલગ અલગ ઓબ્જેક્ટ બનાવીશ T1 એન્ડ એઝ. તે મેં શેની માટે બનાવ્યું છે તે મેં અહીંયા કમેન્ટમાં લખેલું છે. હવે હું સેકન્ડ, મિનિટ અને કલાક માટે પણ હું મેથડ્સ જનરેટ કરીશ. એન્ડ ધેન આફ્ટર હું અહીંયા પેન સાઇઝ લઉં છું, જેનાથી મારો પોઈન્ટર છે મને ઘડિયાળ બનાવી દેવામાં મદદ કરશે. હવે હું એક રેક્ટેન્ગ્યુલર બોક્સ બનાવીશ, જેની માટે મેં અહીંયા ફંક્શન્સ લીધેલું છે. એન્ડ ધેન હું અહીંયા કન્ડિશન ચેક કરાવીશ વાઇલ ટ્રુ. ધેન આફ્ટર અગર ટ્રુ હશે તો મને કયો આઉટપુટ જોવા મળશે તે મેં અહીંયા સ્ક્રીન ઉપર કોડમાં લખેલું જ છે કે હાઇડ ટર્ટલ ક્લિયર મેથડ. એન્ડ ધેન કલાક, મિનિટ, સેકન્ડ માટે મેં અહીંયા લખેલું છે તે કયો ફોન્ટ યુઝ કરશે તે પણ મેં અહીંયા જનરેટ કર્યું છે. એન્ડ ધેન આફ્ટર હું અહીંયા કન્ડિશન્સ આપી દઉં છું કે સેકન્ડ 60 થઈ જાય તો મિનિટને ઇન્ક્રીમેન્ટ કરવાનું, મિનિટ 60 થઈ જાય તો કલાકને ઇન્ક્રીમેન્ટ કરવાનું, અને કલાક અગર 13 થઈ જાય તો એને પણ એક ઇન્ક્રીમેન્ટ કરવાનું 1 નંબરથી. હવે એકચ્યુઅલી ટાઈમ બરાબર નથી બતાવતો, સો હું ટાઈમને અગેન સેટ કરીશ અને એકચ્યુઅલ જે ટાઈમ છે તે હું અહીંયા પુટ કરું છું. ધેટ્સ વાય મને અહીંયા આઉટપુટ જોવા મળશે. ચેન્જ. હવે હું ચેન્જ કરું છું. ધેન આફ્ટર હું આ પ્રોગ્રામને અગેન રન કરાવડાવીશ તો મને સ્ક્રીન ઉપર કંઈક અલગ જ આઉટપુટ જોવા મળશે, જે મારા ડિવાઇસનો ટાઈમ એન્ડ ડેટ છે તે મને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળશે.